હાલો આપણે આજે સકરિયાનો શીરો બનાવશું તો કેવો સરસ એકદમ સરસ આપણે કહીએ ને શિવરાત્રી એમ ખાવામાં હોય તો આપણે કોઈ ઉતાવળ હોય કામની તો ફટાફટ થઈ જાય એવો આપણે શીરો બનાવશું ફટાફટ થઈ જાય એવો શીરો તમને શીખડાવીશ આપણે 250 ગ્રામ સકરિયા ગાજર લીધા છે તો આપણે એને શીરો બનાવશું હવે પહેલા એને છાલ બધી ઉતારી લેશું આવી રીતે બધા ગાજરની આપણે છાલ ઉતારી લેશું આપણે હવે એને છાલ ઉતારી લીધી છે આપણે બાફવાની કાંઈ ઝંઝટ નહીં અને કટકા કરીને આપણે એનો કાચા ગાજરનો આપણે શીરો કરશું બરાબર તો આપણે હવે એને બધાને આવી રીતે આપણે ગોળ ગોળ ચકળ કરવાના મીડિયમ બહુ પાતળાઈ નહીં એને બહુ જાડાઈ નહીં એ રીતે આપણે કરવાના છે આપણે ગાજરના કટકા થઈ ગયા છે તો આપણે હવે એને બનાવશું શીરો બનાવવા માટે આપણે મોટી ચમચી એક ચોખ્ખું ઘી લીધું છે ઘીને ગરમ થવા દેશું ઘી ગરમ થઈ ગયું છે આપણે હવે ગાજર એમાં છે નાખી દઈશું અને થોડીક વાર આપણે એને હલાવશું ઘીમાં એકદમ સરસ થઈ જાય ત્યાં સુધી આપણે એને હલાવશું મહાશિવરાત્રીમાં આપણે શીરો ખાવાની મજા આવે એટલા માટે આપણે ફટાફટ થઈ જાય તો આપણે મહાશિવરાત્રીનો આપણે શીરો બનાવશું સરસ ઘીમાં એકદમ તળાઈ ગયા છે સરસ થઈ ગયા છે ગાજર હવે આપણે એમાં 250 ગાજર હતા તો આપણે 100 ગ્રામ ખાંડ આપણે એમાં લીધી છે સરસ ખાંડ મિક્સ થઈ ગઈ છે આપણે 1 કપ આપણે દૂધ લીધું છે એ આપણે હવે એમાં નાખી દઈશું થોડીક વાર આપણે એને ઉકળવા દેશું આપણું દૂધ ગરમ થઈ ગયું છે થોડીક વાર આપણે હવે આને કુકર છે તે બંધ કરી દેશું અને 2 વિસલ વાગે એટલે આપણે બંધ કરી દેશું ગેસ તો હવે આપણી 2 સીટી વાગી ગઈ છે તો આપણે હવે એને ખોલશું બરાબર કુકર ખોલીને જોઈ લઈએ વાવ સરસ થઈ ગયું છે આપણો શીરો એકદમ સરસ થઈ ગયો છે આપણે એવું લાગે તો આપણે ચમચેથી આ છે થોડું કોકો હોય આખા એને આપણે ચમચેથી હલાવી નાખવાના છૂંદો થઈ જાય એટલે એકદમ સરસ શીરો થઈ જાય સરસ આ પરફેક્ટ શીરો થઈ ગયો છે વાવ આપણો શીરો બહુ સરસ તૈયાર થઈ ગયો છે એકદમ જોઈને મોઢામાં પાણી આવી જાય એવો સરસ મજાનો આપણે શીરો થઈ ગયો ફરાળી શીરો સકરિયાનો શીરો આપણે બનાવ્યો છે બરાબર તો એની સાથે આપણે વેફર છે ફરાળ જેવડો આ બધું પણ એની સાથે આપણે ખાઈ શકીએ તો લાઈક કરજો શેર કરજો અને સબસ્ક્રાઈબ પણ કરજો